મારી વેળાની મારી વેળાની સાયડી મિત્રો સુખ ન દુઃખ સુખમાં સાયબી આભર અને દુઃખ સુખમાં કોઈ દીવીને યાદ સુખમાં ક્યાં કોઈ દીવીને યાદ કરે છે માતા ખનખનની વેળા પડે રાજુભાઈ વાલા વેરી બની જાય કોઈ ટોપરો મારવા વાળો મળે નહીં ક્યાંય એવું ઝાડવું રોવા હાટું મળે નહીં અમારા પાલા બાપા હતા ને એને આવો ટેમ થયો ને તો કોઈ નતું બાપ હોબો પડી ગયો આમ જોતો તો માતાજીનો માંડવો ખાલી આજે અમારા કાંતિભાઈ ને બે ભાઈ વાત કરતા હતા મન કે ભાઈ શબ્દની કટારી એવી લાગી ને આરામ પાર હોય ગઈ મેં કીધું ભાઈ જેથી મારા પાલા બાપા હામો લાગ માંડ્યો હતો ને તેથી એનું કોઈ નતું બધા ભાગી છૂટ્યા હતા તને લાગ બતાવ્યા કાસો ઘોડો કાસો ત્રાક હવા સર સિંહું મરી જાય ધીરે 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 લાગ બતાવ કે સેલો લાગ લ્યો ને તો મારી નાચ ભાગી છૂટી હતી ભાઈ વેલા આવે ને આખી જગત વહી જાય પણ સતાય મારા બાપ પાલવ એકલા હતા ને અગરિયું નટું છૂટી મેલી માથે માથા નો જમો માથાનો અંબોડો છૂટો કરી ટગર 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 મારી માં ચલાઈ આગે મીઠું માંડે મળે મને સે તરી ન જો મને સે તરી સતાય દુઃખ આવે કાંતિભાઈ માણસ દેવીને દોષ આપે પણ મારા બાપ પાલવે કાંઈ નહોતું કીધું એની ધારણા એવી હતી એનો વિશ્વાસ એવો હતો જગતમાં ન મળે તઈ રોવા હાટો થઈને સારો માણા નથી મળતો ભાઈ મારા બાપ પાલવ આમ જોવે આમ જોવે આમ જોવે એને કોઈ માણા એમ રોવા હાટું થઈને કાંઈ મળ્યું નહીં ને પછી તો વિચાર કરી લીધો તે મારા બાપ પાલવના નાના નાના પહોળા હશે સાહેબ કેતા હશે કે બાપા હવે શેલો લાગ વાદળા એ બતાવ્યો હશે શું થશે મારા બસડા આ શેલો લાગ બતાવ્યો છે ને વાદળ આવે કાઈ વાંધો નહીં પણ કદાચ મારી ગાહડી બાંધી તળાવની માલિપા નાખી દે ને અને મારી દેવીના સંદર્ભ છે ને ખડા રાખજો
મારી દેવીની વૈશ્વલી ખડી રાખજો અને કદાચ મારું મળતું તરતું તરતું બહાર આવે ને મારી દેવીની જગ્યાએ મારી પર દાટી દેજો મને પાડો મારી મામલી પોકારી લીધી આજ ગાની માલપા એકલા ઝાડવું ને એકલા હવા હો ઝોપડા બનાવ્યા પણ મારી વસ્તી ઠીક રહીજો કરમથી 5 ટકલા પાછા રહીજો અને બેટા જો ધારા કર વાડી નો બનાવી દઉં ને તેજ મને ડાયાની જોઈને મને ખોટ લાગી જાય બાપ મિત્રો ઇત્યાદિ કાંતિભાઈ શબ્દ બહુ કઠોર છે હા જયસુખભાઈ આ શબ્દ બહુ કઠણ છે આ બે ત્રણ ભુવા બાકી છે મને ખબર છે હમણાં લઈ લઉં પણ મિત્રો આ તો એના દરબારમાં બેઠા છે ને અને વાત કઈ યાદ આવી ખબર આ નાની એવી ડાકલી હતી ભાઈ એમાંથી આવો બધો સમય અહીં નથી મળતો પણ બાપ એ તેથી નાના નાના બસડા હતા કેવા માંડ્યા બાપા આ દેવી જમવા ઉતરી છે આ 2-3 લાખ તો પૂરા કરે બાપા દેવીના 2 દાણા જો બાપની દેવી શું કહે છે બેટા મને શેના દાણા જો મારા પાલવાના ભાગલે દેવી હોય તો કઈ લાગ મનાઈ કરો પણ દીકરાઓ મારા બહુડાવ તમે સાંભળો આજ વાદળાએ છેલ્લો લાગ બતાવ્યો છે અને કદાચ તળાવની માલમાં મારી ગાહડી નાખી દે મારું મોરદું પાછું ફૂલી દડા જેવું થઈને બહાર આવે અને કાંઠે લાવે ને તો મને ક્યાંય લઈ જતા ને મારી દેવીની જગ્યાની માલમાં મને દાટી દેજો શું લેવા કોક દી કોક મારો માણિયાત કુળ આવીને એમ તો કહે છે ને કે પાલો ડો દેવી હાટો થઈને મરી ગયો તો મારા આત્માને મને સદગતિ થાય મારા પહોડાવ અને પછી તમે આ માણિયાતની જગત મૂકીને તમે હાલી નીકળજો તેથી આવો સમય આવ્યો અને બાપ 4 વાગ્યાનો સમય તો પિતાંબર નંદવાનો જુમા વાદક ડોહળીઓ ગારોડી હવા હો વાદીના લાગ માંડેલું બાપ પલા ડોહા હાલ હાલ સાંભળો વાદીડા હું એમ નહીં આવું મને સેલુક્યાનો મારી દેવી મને ધોકનો ધોવાડો કરી લેવા દો ખેરના લાકડા જગાવી દેતવાનો હિંગારો તેલનો તરસ્યો હથેળીમાં રાખ્યો એને વેદના એવી હતી ને ઓમય મરી જવાનો સોનો બળીને કદાચ મરી જાવ તેમાં શું થઈને ધુમેલિયામાં બાપ ધૂપ નતો કર્યો મારા બાપ હામળદાસ ગોણે એને હથેળીમાં દેતવાનો હિંગારો લઈ અને તેલનો તરસ્યો દઈ અને સેલુક્યાનો એમ કીધું કે મારા બાપ પાલવની દેવી મળે
दयाजी देवी मरी मामलीना पुकारनी देवी हसो हसो मलाई बाप घर में बोल काढ़ो जोयो क्यारे खासो बोले कांति भाई अरविंद भाई के बेटा मारा बाप पालवनी देवी तेदी हूं हती અને આજે કડે કાળમાં હું જ સૌ બાપ જે એની દેવી સૌ પણ મારી વસ્તી મારી હામો શ્વાસો રાખે તેદી તેલનો દૃશ્યો ગુગુલનો ગાંઠિયો થઈ લઈ મળે શેલી ઘડી આવી એલા શેલી ઘડી આવે તે વેળા કેવી હોય લે મારી હવે તને પાલવો નહીં મળું તઈ પાછા પગે તને સલામ કરી पेटली ने तन सलाम करी खड़ा संदरवाम की एने એટલું કીધું તું જીવતા જીવતા મારી દેવીનો બસકો નહીં આપું વાદીડા હું ભલે મરી જાઉં હું જીવતા તો મારી દેવીના સંદર્ભમાં છોડીને તમને આપીશ નહીં આ ઈ કોણ છે બાપ मरी भलेगा मरी माथे दुख ना वादला भले बरसे पण मरी देवी नो बस को मर बसड़ा जीवायु खातेदार से 200 वीघा खातेदार से 500 वीघा खातेदार से ई जीवाई नो केवाय आ बेठी नी जीवाई केवाय छे तमारी माया काई काम नो आवे हां जदी कोरोना वायरस હતો ને દવાખાનામાં જગ્યા નહોતી મળતી ને મારી નાથ રૂપિયા કામ નતા આવ્યા આ બેઠી ની હમણાં દાદાના મખે દેવી બોલી કે બાપ તેથી હું ની આજે હું સૌ
આવતી પેઢીમાં હું છું જ્યાં સુધી સાંડા સ્વરૂપના તેજ રે ત્યાં સુધી મારા બાપ પાલવને દેવીનું તેજ જો ખોટવા દઉં ને તેથી દુનિયાની માલમાં મને સલાઈ મને પાર કરીને ખોટ લાગી જાય એટલે હાલતા થઈ ગયા હવે જે થવા વાળી થઈ વાદીડા વાલો તળાવના કાંઠે જઈ ગાડી બાંધી બસડા ઉભા ઉભા એ રતન કરે અમારા બાપની દીવી અમને ન બાપા કરવા બેઠી બાપ તેદી ગાહડી ન ખાઈ ગઈ ને ટૂંકમાં વાત કરી કે દૂધલિયા ભાણેજ પાસે ગઈ હાલ બેટા તારી ભૂતળી ડાકલે લઈ લે હવે પણ મારી હળવદ તો જાગતું મહણિયું છે હળવદનું જાગતું મહણિયું ભૂતળા ડાગનું ધોલે દીએ રાહડા લે મરીના અરે બેટા હળવદનું જાગતું મોહની જો હું ન કરી નાખું પેલો પરસો ઈ કે જે તું જોડ ધુણાવસ ને બાપ એ જોડ ના મખે એ બોલી કે બેટા આવડા હાથને થબાટ માર અને મારા નામની ગાંઠ વાળ આ પાતાળની માલ પર જો જોડ નો ઉતારી દઉં ને તેથી મને સલાઈને મને ખોટ લાગી જાય બાપ બીજો પરસો હળવદનું જાગતું મહણિયું હુનું કરી નાખું અને હાલ ત્રીજો પરસો મારા માનણીયાની જગ્યામાં મારા પાલા ડોહાની જગ્યામાં નથી ભૂતની ડાકલી લઈ પેલા તો હાલીને આવતા હતા ભાઈ હળવદ નો માણિયા ગામ નકા શેટવું નથી નજીક નજીક છે ભાઈ દેવીની જગ્યામાં જાય મારી નાત આમ જોતો તો હુના માંડવા પડેલા માં મોહલીના સંદર્ભા ખડા હતા માના જનાવરા બાંધ્યા હતા આમ જોવા માંડ્યો એલા ભાઈ મારા મામા તો ગામના માણસો બોલા કોક બીજો જાગ્યો પાલા ડોહા જેવો છે પાછો મરવા આવ્યો છે આમ ઝીણી વાતો કરે ને તો એનું ભાણેજડું મારા બાપ દુદમલ શું કે ભાઈ શું વાત છે મને વાત તો કરો કે ભાઈ યોજા જીવતો આ તો હવા હો વાદળે લાગ મંડાણા છે અંતરે જોવું હોય ને તો મારા તો તળાવના કાંઠે યોજા બાપ આમ હાથમાં ડાકલે લઈ પણ તેથી માં મોહારીને ટપોરો માર્યો તો મળે બીજું તો ઠીક તું મને પરસો દેવા આવી હતી કે તને મળી હતી જગ્યામાં તને પરસો આપું મારા મામાના મન મુખના મેળાય નો થવા દીધા ને એક વાર મારા મામાને મન ધુનાવી લેવા દીધો હોત ને મારી ભૂતળી ડાકલે થી અને પછી કદાચ મારા મામા ભાણેજ માથે બે માથે વાદીડા લાગ માંડ્યો તો મરી ગયા હોત ને એટલે આવા ભાણેજ પૂજાય હો એના નામ તેથી એ દોડી તળાવના કાંઠે ગયો તો ગાખડી ને ખાઈ ગઈ નાના બસડા ઉભા રોતા હતા ગામનો ગામેડો હતો પિતાંબર નંદવાનો હતો જુમા વાદન ડોહલ્યો ગારુડી ત્યાં તો જુમા વાદન દોડીને ગઈ હો એલા પાછો યોજા
મારી રાત પાછો યોજા જીવ તો પાછો યોજા બાપ પણ સુરવીર હોય જેને મા માતા ભરોસો હોય જેને દેવી હાથ ખપી જવું હોય ને ભાઈ એ પાછા ડગલા ભરતા નથી હો મસ્તક વ્યા જાય પણ મારી નાજ એને પાછા ડગલા કોઈ ભર્યા નથી તઈ કીધું કે નો જાવ તો હા પડ્યા વૈદ્યા કેવીશ મારી પાસે કે લાવો પાણીનો કળશો લાવો બીજા વાદળાને કે જુમા વાદળી કે પાણીનો સાપુ ભરી અને આમ સાચ્યું ને આ તો પૂતળિયું ધડક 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 જેટલા ટીપા પડ્યા ને એટલા નાના નાના પૂતળા થઈ ગયા અને ધડક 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 રમવા માંડ્યા બાપ એ ટપક ટપક રમવા માંડ્યા એ પાણીના ટીપાના પૂતળા અજય કહું છું વિયોજા કે જાઓ બાપ જાયનો દાણો લીધો જાયના દાણાનો ઘા કર્યો ને જુમા વાદણે સોડવો બની ગયો લોથો આવી ગયો એલા જીવ તો પાછો યોજા ન કરા લોથો લેશે તારું મસ્તક પીયું જાય હવે થાવા વાળી થાય અને ભૂતળી ડાકલી કાઢી આવી ભાઈ અને હિંડોળો વગાડ્યો મારી જલાઈનો અને રાગ કર્યો શું કીધું મારી તું હુતી ઉડલ મે તને હાથ કર્યો તે હાથનો મને મારી હુતી તું જાગીને જોડણી ઓલા દઈ જડે માંડો તો અમારી પથકમાં જયારે કુંડા માથે રમવા આવે ને ભાઈ આ રાગ કરાવે કાંતિભાઈ એટલે તને હાથ કર્યો કે હાથલો નહીં રે કાંતો તારા કાન ફૂટા ન કરો તને જલાયા કે કઈ જોગણી રે મારી ગુલારી બાંધનારી બાપ પાલવડી દીધી રે આવો હરાત કર્યો દેવીના વહમાં ટપોરા માર્યા મારી માં જલાઈ આ તો ધર્મના રાવ રસવાય છે ને કુળમાં પૂજાવું છે ને મારી પારગરીને પણ જેના જેના કુળની માલિકા પારગરી પૂજાણી છે ભાઈ मरी जागती जो जूनी जमाना हाँ शिवराज भाई मरी जागती जो जूनी जमाना મારી લોબડીનો હણગારની દેવી જેમ મારા બાપ કરવાને દુઃખ હતું અને ખોપાળા તરાવ મારી પારકરી અવાજ સાંભળ્યો તો ને ગામ માંથી સકારો મળી ગયો તો બા અને ખોપાળા તળાવે બેઠા બેઠા રુદન માનતા હતા દુનિયામાં મારી દેવી ન મળે પણ દુનિયામાં કોઈ દેવી ન મળે મારા કડવાનું દુઃખ ભાંગે એવું તેથી મારી પારકરીએ દુઃખ ભાંગ્યા હતા
માથે લોબડીનું માથે લોબડીઓનો પ્રકાર વેદ વેદના ટુકલા ઉગુરીઓનો ગમકાર અને આવી ઉભી થયો મારા બાપાએ કડવી હાજી દીધી મારા બાપ કડવા રોતા હતા ને તઈ માથે લોબડી ઓઢી ગુગરીનો ગમકાર માના ચાંદર સંકે મારા બાપ એ કડવિયાને ખબર પડી અટાણા મધરાતે ગુગરીનો ગમકાર પણ એ રોતા હતા ને તે મારી ગઢું પાર કરી મારા બાપ કડવિયાની વારે મારા કડવિયા એ મારા બાપ પાલવની વારે આવી હતી દૂધલિયા ભાણે છે તેની ટપોરો માર્યો મરાય અટાણા તો મારી દેવી જલાય મારી કળની દેવી તો અટાણા નથી પણ દુનિયાની માલપા કોઈ દેવીઓ હોય અને આજ મારા મામાની ગાહડી જો તળાવની માલપાથી પાછી લાવે ને આવું કોણ કરે કાંતિભાઈ મારા મામા તો પૂછે પણ દૂધલિયો ભાણે જ હોતે પૂજીશ મારા કુળની માલપા કોઈ પૂજે કે ન પૂજે પણ અમારા માનયાત કુળમાં તો પૂછશે પણ હું દૂધલિયો ભાણે છે પૂજી કોઈ જગતની માલપા ધર્મ જાગી જાય તા તો મારી પારગરી ટપોરો સાંભળે ગઈ હો 52 પતાની માલપા મારી કાળીનો એકો છે મારી પારગરી બા હા દેવી હા કોઈને માયાના જોર હોય કોઈને દીકરાનું જોર હોય કોઈને હરા હગાના જોર પણ મારા કોરિયા કુળમાં મારા માણિયા કુળમાં મારી પારગરી પૂજાય છે ને બેટા મારી વસ્તી હમી કોઈ લાંબી આંગળી કરે અને બાપ જો નબળો નિહાપો નાખવા દઉં ને એ તેથી મને કડવીની દેવીનું મને ખોટ લાગી જાય મને પાલવાની દેવીનું બાપ મારા બાપ પાલવની ગાહડી માથે અડદના દાણા સાચા હતા પાતાળમાં ઉતારવા હાટુ થઈ અડદના દાણા ફોરડા કરી નાખ્યા જે ગાહડી હતી ને માથે ફોરડાનો ગરકાપ થઈ ગયો આગળથી જ્યાં જોયું તો એલા કેસે હવા વાદેડા જુમા વાદન ડોહલીઓ ગારોડી પિતાબન નંદવાણો અને દૂધલિયો ભાને એલા કોકને ગાહડી તરતી આવે છે ઓલા વાદેડા કે અમારી હોય તારા મામાની નો હોય પાછો યોજા રવા દે
વિશ્વા રાખમાં ભરોસો રાખમાં પણ શેટી ગાહડી હતી ને એટલે દેખાણું ને વર્તાની ને પણ ફોરડા હતા ફરતાય ઓલા અડદના દાણા સાટેલા હતા ને ફોરડા થઈ ગયા છતાંય વાદળાએ માનવા ન દીધું ને તઈ દુદલીઓ માને જેમ કીધું ગાય મારી માં મોહાળે દુનિયામાં ગમે એ ધર્મ હોય પણ મને જાગૃત થઈને બતાવી તો ખરું તઈ આવી હો અને ત્યાંથી ખમા કીધી જ્યાં બે હાથ ઉષા કર્યા ને મારા બાપ પાલવે ત્યાં તો દસે આંગળીની માલપા દીવડા થયા ને જોઈ જાય દસે આંગળીઓમાં દીવડા જાગતી જોયું ખમા મારા દુધલિયા આવડા વાદીડાનો વાત પૂરો થવા દો બેટા આ સેલી કડી કોક ભાઈએ આ કડી ઉપરથી બહુ મસ્તીનું બનાવ્યું હતું મિત્રો કે બેટા રવા દે ઓળખો કરીમાં હું પારગરી આવી ગઈ સૌ હવે હવા વાદીડા છે પિતાંબર નંદવાનો છે એનું જલાય પારગરી સૌ જો ડગલું સાંડવા દઉં ને અને એક પછી જો મારવા ન મળું ને એની બધી પારગરી મને ખોઈ એમ કીધું મારા દુધલિયા તું તારી ભૂતડી ડાક લે વગાડ અને મને પારગરીને મને હાફદી થવા દે કસોટો વાલ્યો દાબરા સંદરવાનું કસોટો વાલ્યો એક બાજુ ખાંડું અને એક બાજુ ખપર લને હાબતી બની હો એક પછી વાદીડાને મારવા માંડી વગાડ મારા દુધલિયા આ તારી ભૂતડી ડાકલે વગાડ મારા પાલવા પાસે ચલાય અને કદાચ ઈ દેદી દુધલિયા બાળકને કીધું તો વગાડ મારા દુધલિયા તારી ભૂતડી ડાકલે વગાડ આજ મારા પાલવાના ખોળીએ મારે રમવું છે એમ કદાચ આવા સમયે કોઈ ટપોરો મારે બેટા મને ટપોરો મારી મને પારગરીને મારા રાજુડાના ખોળીએ મારે રમવું છે તો પારગરી આવીને ભીનું રહું ને આવો ટપોરો આવે અને કદાચ મારું માણિયાત કુળ બેઠું હોય
અને એકવાર હાથ ઊંચો કરીને જો હોકારો ન કરે ને તો દુનિયાની માલમાં મારી પાળ કરીને ખોઈ લાગી માલમાં મારી પાળ કરીને ખોઈ લાગી એક પછી વાદીડાને મારવા માંડી તા તો પિતાંબર નંદવાનો ભાગ્યો ભાગીને કેટલાક જાય છે મારા પાલવા સામો લાખ મંડ્યો છે મારા પાલવાને બહુ દુઃખ આપ્યું છે જો તને ભાગ્યો ઉકલવા દઉં ને જો તને સીમાડો સાંડવા દઉં ભાગીને તારે ભાગવું એટલું જો જાપો ટપી જા અને કદાચ મરી જા ને તો તારા કર્મ મર્યો તો અને ઘોડીના બે પગ બાળ ને બે પગ જાપાની અંદર અને વસો વસ્તુ નો મારું ને તેરી માંજક દુનિયાની માલમાં મેં પારગરી દુનિયાની માલમાં પારગરી ભૂતળી ડાકલે વગાડતો જાય વાહ વાહ મળે વાહ વાહ મળે વાહ વાહ મારી મા મોહાલી કે લાજ રાખી હો લાજ રાખી મને દૂધલી આજી મારા મામા પાલવની તે લાજુ રાખી મારી ગરીબની દીદી તે લાજુ રાખી તો હવા હો વાદળાનો કસર ઘાણ કાઢવા માંડી ને ઓલી વાદળનું પગમાં પડી ગયું ખોળા પાથરવા માંડ્યું મળે તારી પાસે અમે ભીખ માંગી છે મારે એકાદો છોડવો તો રહેવા દે તઈ મારી પારગરી મારી માં જલાઈ બોલી છતાંય માં દિયાનો સાગર છે એને દિયા આવી છે કે જાઓ છોડી તો મૂકું પણ કોઈ મારી કાલીવેલ ના થામે કોઈ તારા લાલવાદી ફૂલવાદી કુડી નજર કરે ને તેદી પારગરી હતી ને આમ જઈ પારગરી છે તેદી લાગ લીધો તો આજે લાગ લઈ લે પણ આપણી ભક્તિમાં ફેર હોય છે સાહેબ દેવી તો એની છે મારી નાચની દેવીનો તાવો આપો કારણ કે મારી નાચની દેવી મારા નવરંગા માંડવા રમવા આવી હતી મારી નાચના ભુવા એક પછી વ્યાઈ ગયા મારી નવી નાચ ચડાવો અને 52 ગરનો વાવટો સડાવો કે પાળા ડોહા પાસે જલાય પારગરી આવી અને હવાહો વાદળા હમો વાદ માંડ્યો અને પાલવા ડોહાના મખે જમી બાપ તેથી મારી આ જગ્યાની માલમાં જમી આ ભલીએ ઉતારા કર્યા હો આ ભલીએ જઈ ઉતારા કર્યા મજમા જલાય પારગરી તેથી દુધલીઓ માને ભૂતળી ડાકલે વગાડતો હતો